જય શ્રી રામ વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા સમય પછી આપણે મળીએ છીએ મેથ્સમાં ચેપ્ટર 2 ત્રિકોણમિતીય પ્રતિવિધયો. હવે ધ્યાન રાખજો, વેકેશન દરમિયાન આ ચેપ્ટરની આપણે નોટ બનાવેલી છે, બરાબર? તો એ નોટમાં કશું લખશો નહીં, આ પ્રમાણે તમારે નવી નોટ બનાવવાની છે. એટલે વેકેશનની નોટ મેળ દેજો અને આજથી એક નવી નોટ બનાવજો. ચલો, આ ચેપ્ટર પતે પછી વિકલન અને પ્રતિવિધિ, આ બે ચેપ્ટર તમારે ભેગા રાખવાના, એટલે આ બે ચેપ્ટરની ભેગી નોટ રાખવાની તમારે. ચલો, હવે યાદ રાખજો, અહીંયા શબ્દ કયો છે? ત્રિકોણમિતીય પ્રતિવિધિઓ. તમે 11મા ધોરણમાં આવું શીખેલા. ત્રીજું ચેપ્ટર એમાં આવું હતું, ત્રિકોણમિતીય વિધેયો. તો એમાં 6 વિધેયો હતા. કયા? સાઇન, કોસ, ટેન, કોટ, સેક અને કોસ. અહીંયા શબ્દ પ્રતિવિધેય છે એટલે ઇન્વર્સ આવશે. શું આવશે? ઇન્વર્સ. એટલે બધા ઇન્વર્સ આવશે. હવે વિધેય ચેપ્ટરમાં પ્રતિવિધેય માટે ડીપમાં તમને અભ્યાસ કરવાનો રહેશે, પણ અત્યારે હું તમને કહું કે f a થી b પરનું વિધેય હોય, f a થી b પરનું વિધેય હોય તો એનું ઇન્વર્સ શું થાય? b to a. એટલે આ પ્રદેશ છે, આ સપ્રદેશ છે, એટલે આ પ્રદેશ થઈ જશે અને આ શું થઈ જશે? સપ્રદેશ થશે. એટલે તમે આપણા જે ઓરિજિનલ 6 વિધેયો છે, કયા 6 વિધેય? સાઇન, કોસ, કોસેક, સેક, ટેન અને કોટ. એના પ્રદેશ શું થાય? સાઇન નો પ્રદેશ શું થાય? સાઇન વિધેયનો વિસ્તાર શું થાય? -1 to 1. ધ્યાન રાખો, સાઇન વિધેયનો વિસ્તાર શું થાય? -1 to 1. તો ઇન્વર્સમાં એ શું થઈ જશે? પ્રદેશ થઈ જશે. આ ખરેખર શું છે? સાઇન વિધેયનો વિસ્તાર છે. એ ખરેખર શું બદલાઈ જાય? જો f a થી b પરનું વિધેય હોય તો f ઇન્વર્સ શું થાય? b to a. એટલે આપણા જે 11મા ધોરણના 6 ત્રિકોણમિતીય વિધેયો છે એના જે વિસ્તાર છે આના શું થઈ જશે? પ્રદેશ થઈ જશે, બરાબર? તો અહીંયા sin ઇન્વર્સ x, ચાલો પ્રદેશ શું થશે? -1 to 1. હવે અહીંયા x ની જગ્યાએ તમે -1 મૂકો એટલે sin ઇન્વર્સ -1 એની કિંમત -π/2 આવશે, અને અહીંયા 1 મૂકશો તો sin ઇન્વર્સ 1 π/2 આવશે. તેનો વિસ્તાર આવશે -π/2 થી π/2. આ તમે યાદ રાખી શકો આ રીતે. પછી cos ઇન્વર્સ x, તેનો પ્રદેશ શું આવશે? -1 to 1. એનો વિસ્તાર શું આવશે? 0 to π. પછી cosec ઇન્વર્સ x, sec ઇન્વર્સ x, એના પ્રદેશ શું આવશે? r -1 to 1. r -1 to 1. પછી tan ઇન્વર્સ નો પ્રદેશ શું આવશે? r. અને cot ઇન્વર્સ નો પ્રદેશ શું આવશે? r. ખરેખર આ પ્રદેશ એ શું છે? આપણા જે ઓરિજિનલ વિધેય છે એના શું છે? વિસ્તાર છે. શું છે? વિસ્તાર. હવે અહીંયા ખાસ ધ્યાન રાખજો, ત્રિકોણમિતીય પ્રતિવિધેયોના ગુણધર્મો. ત્રિકોણમિતીય પ્રતિવિધેયોના ગુણધર્મો. તો આ સાઇન ઇન્વર્સ ના સાઇન, તો આ બંને એકબીજાના પ્રતિવિધેય છે, આ બંને કેન્સલ થશે. ક્યારે? તો આ થીટા સાઇન ઇન્વર્સ ના વિસ્તારમાં હોય ત્યારે. તો થીટા બિલોંગ્સ ટુ સાઇન ઇન્વર્સ નો વિસ્તાર શું થતો છે? સાઇન ઇન્વર્સ નો વિસ્તાર શું છે? -π/2 થી π/2. એટલે અહીંયા શું લખ્યા? થીટા બિલોંગ્સ ટુ -π/2 થી π/2. એ રીતે જો આ બંને કેન્સલ થશે. ક્યારે? તો થીટા સાઇન વિધેયના વિસ્તારમાં હોય ત્યારે. તો સાઇન વિધેયનો વિસ્તાર શું થાય? -1 to 1. એ રીતે cos ઇન્વર્સ ને cos કેન્સલ થશે, પણ ક્યારે? થીટા cos ઇન્વર્સ ના વિસ્તારમાં હોય ત્યારે. અહીંયા શું લખાય? થીટા બિલોંગ્સ ટુ 0 to π. પછી cos અને cos ઇન્વર્સ કેન્સલ થશે. ક્યારે? થીટા cos ના વિસ્તારમાં હોય ત્યારે. તો cos નો વિસ્તાર શું છે? -1 to 1. ચલો, એ રીતે આ tan ઇન્વર્સ ને tan, આ બંને એકબીજાના પ્રતિવિધેય છે. એટલે આ બંને કેન્સલ થાય, પણ ક્યારે? થીટા tan ઇન્વર્સ ના વિસ્તારમાં હોય ત્યારે. તો અહીંયા શું આવશે? થીટા બિલોંગ્સ ટુ -π/2 થી π/2. એ રીતે tan અને tan ઇન્વર્સ કેન્સલ ક્યારે થાય? તો થીટા tan ના વિસ્તારમાં હોય ત્યારે. એટલે અહીંયા શું લખાય?
થીટા બિલોંગ્સ ટુ આર. પછી આવશે cot ઇન્વર્સ cot થીટા. તો આ બંને કેન્સલ થશે ક્યારે? થીટા cot ઇન્વર્સ ના વિસ્તારમાં હોય ત્યારે. અને cot ઇન્વર્સ નો વિસ્તાર શું છે? 0 to π. એટલે અહીંયા શું લખ્યું? થીટા બિલોંગ્સ ટુ 0 to π. એ રીતે બધી વસ્તુઓ લખાતી જશે. ચલો પછી આ ગુણધર્મો જુઓ. તો ગુણધર્મોમાં અહીંયા શું આપ્યું છે? sin ઇન્વર્સ માઈનસ x. તો આ માઈનસ શું થશે? એક વસ્તુ ધ્યાન રાખો, cos sec અને cot. cos sec અને cot આ ત્રણ વિધેયમાં ખૂણો પાઈમાંથી બાદ કરવાનો. ખૂણો પાઈમાંથી શું કરવાનો? બાદ કરવાનો. એટલે cos ઇન્વર્સ માઈનસ x આવે તો આપણે શું લખીશું? પાઈ માઈનસ cos ઇન્વર્સ x. cot ઇન્વર્સ માઈનસ x હોય તો આપણે શું લખીશું? પાઈ માઈનસ cot ઇન્વર્સ x. અને sec ઇન્વર્સ માઈનસ x હોય તો આપણે શું લખીશું? પાઈ માઈનસ sec ઇન્વર્સ x. બરાબર? ચલો હવે અહીંયા આગળ એક વસ્તુ ધ્યાન રાખજો, આ x ની કિંમત આપણે શેમાંથી લેવાની? sin ઇન્વર્સ ના પ્રદેશમાં. તો sin ઇન્વર્સ નો પ્રદેશ શું થયો છે? -1 to 1. હવે આ આખી વસ્તુ તમને એક શબ્દોમાં સમજાવું, ધ્યાન રાખજો. આ જે પહેલું કોષ્ટક છે, આ પહેલું જે કોષ્ટક છે તમને શું કહે છે? આપણે 11મા ધોરણમાં 6 વિધેયો હતા, એના શું શીખેલા? વિસ્તાર. તો sin વિધેયનો વિસ્તાર શું હતો? sin વિધેયનો વિસ્તાર શું હતો? -1 to 1. તો ઇન્વર્સમાં એ શું થઈ જશે? એનો પ્રદેશ થઈ જશે. જો sin વિધેયનો જે વિસ્તાર છે ઇન્વર્સમાં એનો શું થઈ જાય? પ્રદેશ થઈ જાય. એટલે આપણે આને આ રીતે સમજીશું કે 11મા ધોરણના જે 6 ત્રિકોણમિતીય વિધેયો હતા એના જે વિસ્તાર છે એ વિસ્તાર આમાં શું થઈ જશે? પ્રદેશ થઈ જશે. અને પ્રદેશની કિંમતો અહીંયા લેશો તેના જે પ્રતિબિંબ મળશે શું મળશે? વિસ્તાર તરીકે આ રીતે મળશે. અહીંયા તમારે 0 બાદ કરવો પડશે, નહીંતર આનું અસ્તિત્વ નહીં રહે. અને અહીંયા π/2 બાદ કરવા પડે, નહીંતર આ ઇન્વર્સનું અસ્તિત્વ રહેશે નહીં. પછી આ જે 6 વસ્તુ છે સરખી છે. એટલે 6 માં આ તમને શું કહેવા માંગે કે આ sin ઇન્વર્સ ને sin કેન્સલ થાય, આ બંને કેન્સલ થશે. પણ ક્યારે? તો આ થીટા sin ઇન્વર્સ ના વિસ્તારમાં હોવો જોઈએ. તો અહીંયા હું શું લખીશ? થીટા બિલોંગ્સ ટુ sin ઇન્વર્સ નો વિસ્તાર શું છે? -π/2 થી π/2. હવે અહીંયા આગળ sin છે, જો અહીંયા આગળ શું છે? sin. તો sin અને sin ઇન્વર્સ બંને કેન્સલ થશે. પણ ક્યારે? તો થીટા sin ના વિસ્તારમાં હોય ત્યારે. તો sin વિધેયનો વિસ્તાર શું છે? -1 to 1. એ રીતે તમારે 6 વસ્તુ લખી કરવાની આ રીતે. અને આ જે પાછળની શરતો છે એ આ ટેબલને ધ્યાનમાં રાખી લખવાની. ચાલો હવે ગુણધર્મ આવશે. તો ગુણધર્મમાં આપણે 11મા ધોરણમાં યુગ્મ અને અયુગ્મ વિધેય શીખેલા. તમને યાદ હોય તો cos અને sec યુગ્મ વિધેય છે. cos અને sec શું છે? યુગ્મ વિધેય. અને એના સિવાયના બાકીના 4 શું છે? અયુગ્મ વિધેય. તમે 11મા ધોરણમાં તમને શીખવાડેલું. આપણે આવું લખ્યું cos of -θ તો શું લખતા હતા? cos θ. અને sec of -θ તો શું લખતા હતા? sec θ. તો આ બંને શું હતા? યુગ્મ વિધેય. અને આના સિવાયના બાકીના 4 શું હતા? અયુગ્મ વિધેય. હવે એ રીતે sin ઇન્વર્સમાં માઈનસ આવે. જો sin ઇન્વર્સમાં માઈનસ તો માઈનસ બહાર આવશે. પછી tan ઇન્વર્સમાં માઈનસ તો માઈનસ બહાર આવશે. એના સિવાયના cos sec અને cot, cos sec અને cot આવે તો ખૂણો પાઈમાંથી શું કરવાનો? બાદ કરવાનો. બરાબર? ચલો હવે દાખલા આવશે અને દાખલા શીખીશું. હવે ચલો દાખલામાં થોડા દાખલા દાખલા લઈશું. પહેલો દાખલો આવો આવશે, sin ઇન્વર્સ 1/√2 ની કિંમત શોધો. ની કિંમત શોધો. આ બધા મૌખિક દાખલા છે. sin ઇન્વર્સ 1/√2 ની કિંમત શોધો. હવે તમે જુઓ sin ઇન્વર્સ, cos ઇન્વર્સ
અને tan ઇન્વર્સ. આના પ્રદેશ વિસ્તાર શું છે? આના વિસ્તાર શું છે? આનો વિસ્તાર -π/2 થી π/, આનો વિસ્તાર 0 to π, અને આનો વિસ્તાર -π/2 થી π/2. બરાબર? ચલો હવે પછી અહીંયા આવશે cosec ઇન્વર્સ નો વિસ્તાર, sec ઇન્વર્સ નો વિસ્તાર અને cot ઇન્વર્સ નો વિસ્તાર. અવની આપણે જરૂર નથી, આપણે આના પર વાત કરીશું. ચલો sin ઇન્વર્સ 1/√2 ની મારે કિંમત શોધવાની છે. તો શરૂઆતમાં આ રીતે કરીશ. sin ઇન્વર્સ 1/√2. હવે ખાસ ધ્યાન રાખજો, આ sin ઇન્વર્સ જો તમારે sin ની કિંમત લેવાની અને અહીંયા તમે sin નો જે થીટા લો એ થીટા, આ જે થીટા છે એના આ રીતે લખી દો, sin ઇન્વર્સ sin π/4. તો આ જે થીટા છે એ થીટા આ અંતરાલનો હોવો જોઈએ. તો આપણે 1/√2 માટે શું લખ્યા? sin π/4. કારણ કે sin ઇન્વર્સ જો sin લખીએ તો જ આ બંને કેન્સલ થશે, તો જ બંને એકબીજાના શું થશે? પ્રતિવિધ. એટલે આપણે sin ઇન્વર્સ હંમેશા શું લખવાના? sin. હવે આ બંને કેન્સલ થશે, એનું કારણ જો આ કારણ ખાસ લખવાનું. આ બંને કેન્સલ થશે એનું કારણ કે π/4 એ -π/2 થી π/2 માં આવશે. એટલે sin ઇન્વર્સ ને sin કેન્સલ થશે ક્યારે? તો π/4 એ sin ઇન્વર્સ ના વિસ્તારમાં હોય તો π/4 belongs to -π/2 થી π/2. ચલો પછી એ જ રીતે અહીંયા આગળ બીજો દાખલો લઈએ. sin ઇન્વર્સ -1/√2 ની કિંમત શોધો. sin ઇન્વર્સ -1/√2 ની કિંમત શોધો. હવે sin ઇન્વર્સ માં માઈનસ છે, તો sin ઇન્વર્સ માં માઈનસ આવે તો માઈનસ ને આપણે શું કરીશું? બહાર લઈશું. જો આપણે જો sin ઇન્વર્સ માઈનસ થીટા તો શું લખાય? માઈનસ sin ઇન્વર્સ થીટા. તો અહીંયા આગળ શરૂઆતમાં આ રીતે કરો, sin ઇન્વર્સ -1/√2. તો આ માઈનસ શું આવશે? બહાર આવશે. એટલે અહીંયા હું લખીશ માઈનસ sin ઇન્વર્સ 1/√2. હવે હંમેશા sin ઇન્વર્સ શું હોવા જોઈએ? sin. તો 1/√2 આ આગળનો દાખલો થઈ ગયો. sin ઇન્વર્સ 1/√2 ની કિંમત શું છે? π/4. લાને હું આ રીતે લખીશ માઈનસ sin ઇન્વર્સ sin π/4. હવે આ બંને એકબીજાના શું છે? વ્યસ્ત, એટલે બંને એકબીજાના પ્રતિવિધ છે. એટલે આ બંને કેન્સલ થશે. એટલે અહીંયા હું લખીશ π/4. એનું કારણ આવશે π/4 એ sin ઇન્વર્સ ના શું છે? વિસ્તારમાં છે. અહીંયા અંતરાલ મોટો છે. એટલે આ રીતે લખીશું π/4 belongs to -π/2 થી π/2. ચલો ફરી એકવાર જુઓ શું આપ્યું છે? sin ઇન્વર્સ -1/√2 ની કિંમત શોધો. તો મારે આની કિંમત શોધવાની છે. એટલે sin ઇન્વર્સ -1/√2. તો આ માઈનસ શું થશે? બહાર આવશે. એ કારણ લખવું હોય તો અહીંથી લખી કાઢવાનું. બીકોઝ ઓફ sin ઇન્વર્સ માઈનસ થીટા. તો શું લખાશે? માઈનસ sin ઇન્વર્સ થીટા. હવે sin ઇન્વર્સ જો sin જોઈએ તો 1/√2 sin માં ક્યારે આવે? sin π/4. એટલે માઈનસ sin ઇન્વર્સ sin π/4. આ બંને કેન્સલ થશે એટલે જવાબ શું આવશે? -π/4. π/4 belongs to -π/2 થી π/2. ચલો પછી આવશે cos ઇન્વર્સ 1/2 ની કિંમત શોધો. cos ઇન્વર્સ 1/2 ની કિંમત શોધો.
ચલો આની મારે કિંમત શોધવાની. તો શરૂઆતમાં આ રીતે કરો. cos ઇન્વર્સ 1/2. તો cos ઇન્વર્સ શું જોઈએ? cos જોઈએ. તો cos માં 1/2 ક્યારે આવે? એવું તો કોષ્ટક તમારે બનાવી દેવાનું સાઈડમાં. જો આ કોષ્ટક બનાવી દેવાનું. sin cos tan 0 30 45 60 અહીંયા π/6 π/4 π/3 π/2. चलो 0 1/2 1/√2 √3/2 1 0 √3/2 1/2 1/√2 0 1/√3 1 √3 અને નોટ ડીફાઈ. હવે cos ઇન્વર્સ 1/2 તો cos માં 1/2 કઈ આવે તો જોઈએ π/3. નાનો આ રીતે લખો. cos ઇન્વર્સ cos π/3. હવે આ cos ઇન્વર્સ ને cos શું થાય? બંને કેન્સલ થશે. ક્યારે? તો π/3 એ cos ઇન્વર્સ ના વિસ્તારમાં હોવો જોઈએ. એટલે અહીંયા આવું આવશે π/3 because of π/3 belongs to 0 to π. π/3 0 to π માં આવશે. એટલે π/3 belongs to 0 to π. ચલો એક માઈનસ વાળું લઈએ. cos ઇન્વર્સ માઈનસ 1/2 ની કિંમત શોધો. હવે cos ઇન્વર્સ માં માઈનસ આવ્યો તો આપણે શું કરીશું? શરૂઆત આ રીતે કરીએ. cos ઇન્વર્સ માઈનસ 1/2. તો અહીંયા આગળ cos ઇન્વર્સ માં માઈનસ આવે એટલે ખૂણો પાઈ માંથી શું કરવાનો? બાદ કરવાનો. જ્યારે આવું લખાય પાઈ માઈનસ cos ઇન્વર્સ 1/2. આનું કારણ લખીશું cos ઇન્વર્સ માઈનસ થીટા. તો પાઈ માઈનસ cos ઇન્વર્સ થીટા. હવે આ cos ઇન્વર્સ 1/2 નો જવાબ શોધેલો છે. જો આપણે લખવું પડશે. અહીંયા લખીશું પાઈ માઈનસ cos ઇન્વર્સ cos π/3. હવે આ cos ઇન્વર્સ ને cos શું થશે? કેન્સલ થશે. લઈ આવશે પાઈ માઈનસ π/3. એનું કારણ લખીશું because of π/3 belongs to 0 to π. ચલો હવે આનું સાદું કાપો તો 3π - π. અહીંયા આવશે 2π/3. એનો જવાબ શું આવશે? 2π/3. ચલો ફરીથી એકવાર જો શું આપેલું છે? cos ઇન્વર્સ -1/2 ની કિંમત શોધો. તો શરૂઆત અહીંયા કરીશ. cos ઇન્વર્સ -1/2. તો cos ઇન્વર્સ માં માઈનસ આવે એટલે ખૂણો પાઈ માંથી શું થાય? આ ખૂણો પાઈ માંથી શું થશે? બાદ થશે. એટલે પહેલા સૂત્ર પ્રમાણે પાઈ માઈનસ cos ઇન્વર્સ 1/2. હવે cos ઇન્વર્સ જો કયું વિધેય જોઈએ? cos